નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કૃષ્ણ કન્યા વિદ્યા સંકુલ અને વિવેકાનંદ વિનય મંદિરની યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. ફરી મળ્યા છીએ ત્યારે વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલનની અંદર ધોરણ 12 ચેપ્ટર પહેલું, અને તેની અંદર આવે છે હવે સંચાલનની વિવિધ સપાટીઓ. અગાઉ આપણે ચર્ચા કરી તે મુજબ સંચાલન કેવું હોવું જોઈએ, સંચાલન કેવી રીતે કરી શકાય, અને કયા પ્રકારના સંચાલનની અંદર કયા પ્રકારની બાબતો હોય છે, આ બધી જ વસ્તુઓ આપણે સમજ્યા અને જોયું કે સંચાલન કયા કયા ક્ષેત્રમાં થતું હોય. તો આપણે જોયું ને કે સંચાલન કૃષિમાં થાય, ઉદ્યોગમાં થાય, વેપારમાં થાય, ધંધામાં થાય, અમુક પ્રકારની લશ્કરી બાબત છે તો ત્યાં પણ સંચાલન દરેક ક્ષેત્રમાં જરૂરી છે. અને સંચાલન એવા પ્રકારની બાબત છે કે જેને ધ્યાનમાં રાખી અને કોઈ પણ પ્રકારનો વિભાગ હોય, યુનિટ હોય, ક્ષેત્ર હોય કે કોઈ પણ પ્રકારની બાબત હોય, તેની અંદર સંચાલન વગરની કામગીરી અશક્ય છે. અને સંચાલનની અંદર અમુક પ્રકારના વિભાગો પાડવામાં આવ્યા છે. સંચાલન કયા પ્રકારનું હોય હવે આપણે એ સમજવાનું છે. સંચાલન છે તે કંઈક અલગ અલગ પ્રકારનું સંચાલન હોય, અને આ સંચાલનની અંદર અલગ અલગ પ્રકારની બાબતો એવી દર્શાવવામાં આવી છે કે જેથી કરી અને સંચાલનની વિવિધ સપાટીઓ છે તે સપાટીને ધ્યાનમાં રાખીને અમુક પ્રકારના જે કાંઈ યુનિટો છે એ યુનિટોને અલગ અલગ પ્રકારની બાબતોમાં દર્શાવી અને પછી જો કામગીરી કરવામાં આવે તો કામ છે તે ચેનલ. ચેનલ મતલબ કે એક પછી એક સ્ટેપમાં દરેક પ્રકારના લોકો છે પોતાનું કામ સરળતાથી કરી શકે. તો જોઈએ સંચાલનની વિવિધ સપાટીઓ, કે સપાટી એટલે કે અમુક પ્રકારના તેના ભાગ, કે એ ભાગની અંદર સંચાલન કયા પ્રકારનું હોય. તો કે જ્યાં સુધી ધંધાકીય એકમનું કદ મર્યાદિત હોય ત્યાં સુધી માલિક જાતે જ એકમના બધા જ કાર્યો કરી શકે. મતલબ કે પોતે એક વ્યક્તિ જ એ કામ કરી શકે. કેવું છે તો કે ધંધાકીય એકમનું કદ છે તે મર્યાદિત છે. મર્યાદિત છે મતલબ કે તે લિમિટની અંદર છે, તેની અંદર કોઈ પણ પ્રકારનો વિસ્તાર વધ્યો નથી. એટલે મર્યાદિત છે એટલા માટે એ માલિક એકમના બધા જ કાર્યો જાતે કરી શકે છે. એ માલિક છે એ પોતે જ પોતાનું કામ કરી શકે છે. પરંતુ ધંધાકીય એકમના કદમાં વધારો થાય, જ્યારે ધંધાકીય એકમ છે તે નાનું છે અને નાના એકમમાંથી તેનો વિસ્તાર વધે અને એ એકમ છે એ વિશાળ બનતું જાય, ત્યારે અમુક પ્રકારની જે બાબતો છે, એટલે કે તે એકમનું કદ મર્યાદિત હતું ત્યાં સુધી તો કામ એકલો કરી શકતો હતો વ્યક્તિ, પરંતુ એ કદમાં વધારો થાય ત્યારે કર્મચારીઓની સંખ્યામાં પણ શું થાય છે, વધારો થાય છે. કે એ કર્મચારીની સંખ્યામાં પણ એ વધારો થાય, અને કર્મચારીની સંખ્યામાં વધારો થાય એટલે શું થાય તો કે ત્યારે સંચાલનની જરૂરિયાત પડે. કે જેમ જેમ લોકો વધતા જાય, કામગીરી વધતી જાય, તેમ સંચાલનમાં પણ શું થતું જાય તો કે વધારો થતો જાય. અને એ વધારાને ધ્યાનમાં રાખીને સંચાલન પણ અલગ અલગ પ્રકારે કરવામાં આવે. ઉપરી અધિકારી તેના બધા જ તાબેદારો પર, તાબેદારો મતલબ કે તેની નીચે કામ કરતા તેના કર્મચારી, આ ઉપરી અધિકારી છે તેના તાબેદારો મતલબ કે તેના કર્મચારીઓ ઉપર શું કરે છે તો કે સીધી દેખરેખ રાખી શકે નહીં. ડાયરેક્ટલી તેના ઉપર કોઈ પણ પ્રકારની દેખરેખ ન રાખી શકે, મતલબ કે તેની અંદર ઘણા બધા પ્રકારના વિભાગોની અંદર એ વહેંચાયેલું હોય તો ડાયરેક્ટ ઉપરનો અધિકારી છે તે નીચેના અધિકારી સુધી દેખરેખ ન રાખી શકે, ત્યારે જેથી સત્તાની સોંપણી કરવી પડે. કે ત્યારે પછી શું કરવું પડે તો કે અલગ અલગ પ્રકારના કર્મચારીઓને સત્તાની સોંપણી કરવી, મતલબ કે તેને સત્તા સોંપવી. સત્તા એટલે કે કોઈ પણ પ્રકારની જવાબદારી, કોઈ પણ પ્રકારની જવાબદારીઓની સોંપણી કરવી. એટલે કે ઉપરી અધિકારીથી કર્મચારીની સત્તાની સોંપણી કરે, એને જવાબદારી આપે, એટલે શું થાય તો કે સત્તાની સોંપણી કરવી પડે. સત્તા સોંપણીને લીધે સંચાલનની વિવિધ સપાટીઓનો ઉદ્ભવ થાય છે, અને અહીંયા જે પ્રક્રિયા થાય છે તે કઈ થાય છે તો કે વિવિધ સપાટીઓની ઉદ્ભવ થયો. કે સંચાલનની વિવિધ સપાટી, આ સપાટીઓનો ઉદ્ભવ થયો કે અલગ અલગ પ્રકારના વિભાગની અંદર અલગ અલગ પ્રકારની વસ્તુને વહેંચવી. તો આ અલગ અલગ પ્રકારના વિભાગની અંદર અલગ અલગ વસ્તુઓને વહેંચી તેનો ઉદ્ભવ થયો, અને આ સપાટીઓ જેટલી વધુ તેટલો વધુ ખર્ચ થાય. સપાટી જેટલી વધુ તેટલો ખર્ચ પણ વધુ.
સપાટી જેટલી વધશે તેટલા તેના સંચાલન મેનેજમેન્ટ કરનારાઓ લોકોનો વધારો થશે, તેની અંદર કામ કરતા કર્મચારીઓનો વધારો થશે અને ખર્ચમાં પણ શું થશે, વધારો થશે. અને અંકુશનું કાર્ય વધે એટલે સંચાલનની મુખ્ય ત્રણ સપાટીઓ અલગ અલગ પ્રકારે દર્શાવવામાં આવી છે કે શું થાય, તો કે ખર્ચમાં પણ વધારો થાય અને અંકુશનું કાર્ય પણ વધશે. કે લોકો ઉપર શું કરવી છે, તો કે દેખરેખ વધશે. દેખરેખ વધશે મતલબ કે અંકુશનું કામ પણ શું થશે, તો કે અંકુશનું કાર્ય પણ વધશે. અને આ પ્રકારની બાબતો છે તેને જો ધ્યાનમાં રાખીને અમુક પ્રકારના વિભાગની અંદર જો તેને વહેંચવામાં આવશે તો વિવિધ પ્રકારની સપાટીથી શું કરવામાં આવશે, તો કે અલગ અલગ પ્રકારની કામગીરી કરવામાં આવશે. કેવી રીતે? જ્યાં સુધી ધંધાકીય એકમનું કદ મર્યાદિત છે ત્યાં સુધી કોણ, તો કે વ્યક્તિ એકલો પોતાનું કામ કરી શકે છે અને પોતે દેખરેખ રાખી શકશે. પરંતુ એકમના બધા જ કાર્યો કરી શકે છે, પરંતુ તેની અંદર જો ધંધાકીય એકમના કદમાં વધારો થાય, કદમાં વધારો એટલે કે જે એકમ જે વિસ્તારની અંદર ફેલાયેલું છે તેમાંથી વધશે, મતલબ કે તે મોટું થાય, તેનો વિસ્તાર થાય કે તેમાં વધારો થાય, ત્યારે કર્મચારીઓની સંખ્યામાં પણ વધારો થાય. કારણ કે ત્યારે શું જરૂરિયાત પડે, કર્મચારીઓનો વધારો કરવો પડશે. એટલે કે કર્મચારીઓની સંખ્યામાં પણ વધારો થાય અને વધારો થાય ત્યારે ઉપરી અધિકારીઓ તેના બધા જ તાબેદારો ઉપર સીધી દેખરેખ રાખી શકે નહીં. એટલે કે જેવી રીતે આ દેખરેખ ન રાખી શકે ત્યારે શું કરવામાં આવે, તો કે અલગ પ્રકારની સત્તાની સોંપણી કરવામાં આવે છે. કે જે કામ સોંપવામાં આવ્યું છે તે કામ સોંપવામાં આવ્યું છે તેના ઉપર ડાયરેક્ટ તેનો કર્મચારી દેખરેખ નથી રાખી શકતો, તો તેના માટે અમુક પ્રકારની સત્તા સોંપવામાં આવી. એ જ વસ્તુ આપણે અહીંયા કીધી ને, જેને અંકુશનું કાર્ય ઘટે કે અંકુશ પણ ઘટે તેના ઉપર દેખરેખ ઘટે એટલે સત્તાની સોંપણી કરવામાં આવે, એટલે જવાબદારી વધે, એટલે જવાબદારી વધશે એટલે શું થશે, તો કે વિવિધ સપાટીઓનો પછી ઉદ્ભવ થાય છે ને, અહીંયા વિવિધ પ્રકારની સપાટીઓનો ઉદ્ભવ થાય. અને આ ઉદ્ભવ થયા પછી અંકુશનું કાર્ય વધશે. કે જે કામ કરવું છે, દેખરેખ રાખવી છે, તેના ઉપર નિયંત્રણ કરવું છે, અંકુશ રાખવું છે, આ કામગીરી વધશે. તો જોઈએ સંચાલનની મુખ્ય ત્રણ સપાટીઓ છે કે ત્રણ સપાટીઓની અંદર કયા પ્રકારે કામગીરી કરી શકાય. જોઈ સંચાલનની વિવિધ સપાટીઓ, સપાટીઓની અંદર એમ કીધું છે કે સંચાલનની મુખ્ય ત્રણ સપાટીઓ છે. સંચાલનની મુખ્ય ત્રણ સપાટી છે તેની અંદર આમાં આપણે ભાગ પાડી દઈએ. આ રીતે એક શંકુ આકારની અંદર તેની ગણતરી કરી અને સંચાલનની સપાટી આપણે જોઈએ, તો સપાટીની અંદર અહીંયા આપણે દર્શાવશું આ પેલી ઉચ્ચ સપાટી, બીજી છે મધ્ય સપાટી અને ત્રીજી છે તે તળ સપાટી. નંબર એક, નંબર બે, નંબર
એક બે ને ત્રણ મુખ્ય સપાટીઓ છે. ત્રણે ત્રણ સપાટીની અંદર આપણે જેમ પહેલા વિગતવાર જે વિવિધ સપાટીઓ વિશે વાતચીત કરવાની હતી તેની અંદર મુખ્ય ત્રણ સપાટી અને ત્રણ સપાટીની અંદર વાત કરીને આપણે કે કેવી રીતે કઈ સપાટીની અંદર તો કે ધંધાનું કદ અથવા તો ધંધાનું એકમ અથવા તો ધંધાનું યુનિટ છે નાનું હોય અને એમાંથી પછી એ મોટું થતું જાય તો શું થાય તો કે તેની અંદર તેનો વિસ્તાર વધતો જાય તેમ કર્મચારીઓની સંખ્યામાં પણ શું થતો જાય વધારો થતો જાય અંકુશ દેખરેખ આ તમામ પ્રકારની બાબતો છે તેમાં વધારો થતો જાય તો એ બાબતોને ધ્યાનમાં રાખી અને આ ત્રણ પ્રકારની સપાટી છે તેને ધ્યાનમાં લેવામાં આવી કે આ સંચાલનની મુખ્ય ત્રણ સપાટી છે કે જેને આ ત્રણ સપાટીની અંદર સંચાલનની સપાટી અને આ સપાટીની અંદર ઉચ્ચ સપાટી મધ્ય સપાટી અને તળ સપાટી આ ત્રણ પ્રકારના ભાગ પાડી દેવામાં આવ્યા એક બે ને ત્રણ. તેની અંદર જોઈએ તો ઉચ્ચ સપાટીમાં ક્યાં ક્યાં લોકોનો સમાવેશ થશે કે જેથી કરીને એ લેવલ ઉપર એ લોકો એનું કામ કરશે તો કે સંચાલક મંડળ એટલે કે એને આપણે એમ કહીશું કે મેનેજિંગ ડિરેક્ટર અથવા તો જનરલ મેનેજર. સંચાલક મંડળ, મેનેજિંગ ડિરેક્ટર અથવા તો જનરલ મેનેજર આ થઈ ઉચ્ચ સપાટી. ઉચ્ચ સપાટીની પહેલી બાબત કે આ સપાટીએ આ પ્રકારના લોકો કામ કરશે. વાત આવી મધ્ય સપાટી તો તેની અંદર તો કે વિભાગીય અધિકારીઓ કે અલગ અલગ પ્રકારના વિભાગીય અધિકારીઓ છે. વિભાગીય અધિકારીઓ એટલે ક્યાં વિભાગ તો કે ઉત્પાદન વેચાણ ખરીદ વગેરે પ્રકારના વિભાગો છે તેના વિભાગીય અધિકારીઓ આવશે મધ્ય સપાટીએ અને છેલ્લી લાસ્ટની અંદર કોણ આવશે તો કે તળ સપાટીમાં નિરીક્ષકો જોબર અને ફોરમેન. આ વાત થઈ ત્રણ પ્રકારની બાબતો જોઈએ હવે વિગતવાર સમજવાનો પ્રયત્ન કરીએ કે આ ત્રણ પ્રકારની બાબતો છે મુખ્ય ત્રણ સપાટી. આ ત્રણ સપાટીને એક આકૃતિ મદદથી આપણે સમજવાનો પ્રયત્ન કરીએ તો ઉચ્ચ સપાટી એટલે કે પહેલી સપાટીની અંદર ઉપરનો ભાગ છે તેમાં કોણ આવે તો કે સંચાલક મંડળ. સંચાલક મંડળ શું કરશે તો કે જે તે કઈ પ્રકારનું યુનિટ છે એ યુનિટની દેખરેખ રાખશે. દેખરેખ રાખી તેની અંદર કયા પ્રકારનું કામ છે કેવી રીતે કેને સોંપવામાં આવ્યું છે તેની તપાસ કરશે. મેનેજિંગ ડિરેક્ટર કે એની અંદર એનો કામ કરતો કર્મચારી અધિકારી છે તે લોકોને સોંપેલા કાર્યો છે તે કાર્યો કેવી રીતે વ્યવસ્થિત રીતે ચાલે છે કે નહીં તે જોશે. જે એકમ ધંધો કે યુનિટ છે તેની અંદર કયું કામ કેવી રીતે થાય છે કેની અંદર કેવા પ્રકારના ફેરફારો કરવા છે તે આ સપાટીએ થતા હોય અને જનરલ મેનેજર છે એની તમામ પ્રકારની યાદી લિસ્ટ અને એનું જે કાંઈ પ્રકારની કામગીરી છે તે કામગીરી કરવા માટેના તમામ પ્રકારની બાબતો છે તે તેની પાસે સમાયેલી હોય છે. ઉચ્ચ સપાટી થઈ. બીજા નંબરની સપાટી એવી કહી તો કે મધ્ય સપાટી મિડલ વચ્ચેના ભાગની સપાટી. ઊંચથી અને તળ સપાટીની વચ્ચેની એટલે કે કેવી મધ્ય સપાટી જેને કહેવાય છે તેમાં વિભાગીય અધિકારીઓ અલગ અલગ પ્રકારના વિભાગોની અંદર વહેંચેલા અધિકારી છે તેને વિભાગવાઇઝ કામ સોંપી દીધું છે. વિભાગવાઇઝ પોતાની કામગીરી કરશે અને વિભાગવાઇઝ કામગીરી કરીને તેની અંદર ઉત્પાદન વેચાણ ખરીદી આ જે કાંઈ પ્રકારના વિભાગો છે વિભાગવાઇઝ ઉત્પાદનનો વિભાગ છે તો ત્યાંના અધિકારીઓ પોતાનું ઉત્પાદન કેવી રીતે કરવું કેવી રીતે થાય કયા પ્રકારની બાબતો છે તેને સમજશે. પછી વેચાણ તો વેચાણનો વિભાગ છે તે અલગ પ્રકારનો છે કેટલું વેચાણ થયું કેવી રીતે ક્યાંથી માલની ખરીદી કરી વેચાણ કર્યું આ ખરીદ વિભાગ વેચાણ વિભાગ અને ઉત્પાદન વિભાગ છે તે મધ્ય સપાટીની અંદર તેનો સમાવેશ થશે કે જે મધ્ય સપાટીમાં એ વસ્તુ આવશે. અને છેલ્લા લાસ્ટની અંદર
તળસપાટી, તો તળસપાટીની અંદર નિરીક્ષકો. નિરીક્ષકો મતલબ કે જે કામગીરી થાય છે તે કામગીરીની દેખરેખ રાખવી, તેના ઉપર ધ્યાન દોરવું. ધ્યાન દોરી દીધા બાદ એ કામ જે રીતે સોંપવામાં આવ્યું છે તે રીતે જ થાય છે કે નહીં, જોબરો અને ફોરમેનો છે તે ત્યાં કામ કરતા હશે. આ બધાને વિગતવાર એક એક પછીથી એક એક, એટલે કે કેવી રીતે, તો કે અહીંયાથી જે કામગીરી થાય છે તેની દેખરેખ અહીંયા મધ્યમાં થાય, મધ્યની દેખરેખ છે એ છેલ્લે ઊંચમાં થાય. એટલે કે અહીંયા ઊંચ, મધ્ય અને તળ, આ જે કાંઈ ત્રણ પ્રકારની બાબતો છે, ત્રણે ત્રણ પ્રકારની બાબતો આ ત્રણ સપાટીની અંદર સમાયેલી છે. કે આ ત્રણ સપાટી યા પ્રકારની છે કે જેની અંદર તમામ પ્રકારના સંચાલનની, મુખ્ય સપાટીનું સંચાલન આ રીતે કરી શકાય. કે સંચાલન કરવું છે તો સંચાલનની સપાટી કેવી રીતે છે, તેની ઊંચ સપાટી, મધ્ય સપાટી અને તળ સપાટીની અંદર કયા કયા પ્રકારના લોકોનો સમાવેશ થાય છે અને કેવી રીતે આ સંચાલન છે તે સોંપી શકાય અને સંચાલન કરી અને વ્યવસ્થિત રીતે પાછું તેની પાસેથી એક કામગીરી મેળવવી, એ આ ત્રણે ત્રણ પ્રકારની બાબતોની અંદર સમજાઈ જાય છે. તો સંચાલનની વિવિધ સપાટીની અંદર મુખ્ય ત્રણ સપાટી છે. ત્રણ સપાટીની અંદર વિગતવાર આપણે જો તેની ચર્ચા કરવા જઈ રહીએ તો તેની અંદર પહેલા નંબરની જ આવે કઈ, તો કે ઊંચ સપાટી, અને એને આપણે વિગતવાર સમજવી. મધ્ય સપાટી એટલે કે બીજા નંબરની, અને તળ સપાટી એટલે કે ત્રીજા નંબરની. આ ત્રણે ત્રણ સપાટીનો વિગતવાર આપણે અભ્યાસ કરવાનો છે અને સમજવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, સંચાલન છે, મેનેજમેન્ટ કેવી રીતે કરવું, કયા પ્રકારનું કરવું એને ધ્યાનમાં રાખી, અને ત્રણ સપાટી મહત્વની છે. આ ત્રણે ત્રણ સપાટીને વિગતવાર સમજવાની છે. એટલે કે હવે પછીના લેક્ચરની અંદર આપણે જ્યારે કોઈ પણ પ્રકારની વિગતે ચર્ચા કરવાના છીએ, તે ચર્ચા કરવાના છીએ, તે આ સંચાલનની સપાટીઓ અત્યારે આપણે સમજી લીધી છે, તેની અંદર હવે વિગતવાર સપાટી સમજવાની છે. એટલે કે પહેલા નંબરે ઊંચ સપાટી, મધ્ય સપાટી અને તળ સપાટી, કે આ ત્રણે ત્રણ પ્રકારની સપાટી છે તે કયા કયા પ્રકારના જે લેવલ છે, કયા પ્રકારનું માધ્યમ છે તે માધ્યમથી કામગીરી કરે છે તેને સમજવાની છે. પરંતુ આ જે સમજી લીધું છે તેને ધ્યાનમાં રાખી અને આજના આ લેક્ચરની અંદર તમે જે શીખાશો એ લેક્ચરની અંદર તમને જે મારે સ્વાધ્યાય કાર્ય આપવું છે, મતલબ કે હોમવર્ક જે તમને આપવાનું છે, તે હોમવર્કને ધ્યાનમાં રાખી અને સપાટીઓ છે તે મુખ્ય ત્રણ સપાટી, ત્રણ સપાટીમાં ત્રણ પ્રકારની બાબતો છે તે આ શીખાતે આપણે, કે પહેલાની અંદર કોણ, તો કે સંચાલક મંડળ, મેનેજિંગ ડિરેક્ટર અને જનરલ મેનેજર હોય, એ થઈ ઊંચ સપાટી. બીજી સપાટીમાં વિભાગીય અધિકારીઓ, મધ્ય સપાટીમાં ઉત્પાદન, વેચાણ અને ખરીદના વિભાગીય અધિકારીઓ હોય, અલગ અલગ પ્રકારના હોય. અને છેલ્લે લાસ્ટની અંદર ત્રીજી સપાટીમાં, તો કે નિરીક્ષકો, જોબરો અને ફોરમેનો આ રીતે આ કામ કરતા હોય છે, તેને આવી રીતે આકૃતિની મદદથી દોરી સંચાલનની સપાટી, મુખ્ય ત્રણ સપાટી છે એ તમારે દર્શાવવાની છે. તેમાં તમારે સંચાલનનો અર્થ અને સપાટીની વિગતવાર ચર્ચા કરવાની છે. એટલે કે જો આવી રીતે ન સમજાય તો ફરી વખત પાછું કેવી રીતે, તો કે વિગતવાર જે આ આકૃતિની મદદથી તમે જે શીખાશો તે ધ્યાનમાં રાખી અને એને એવી રીતે તમારે રજૂ કરવાનું છે કે જેથી કરીને તમને પાકું પણ થઈ જાય અને યાદ પણ રહી જાય, કે સંચાલનની વિવિધ સપાટી તે સ્વાધ્યાય સંચાલનની વિવિધ સપાટી, તેમાં તળ, મધ્ય, સોરી ઉપરથી જ લઈએ આપણે, કે ત્રીજા નંબરની સપાટીથીને જ આપણે શરૂઆત કરીએ, કે નીચેના ભાગમાંથી અંદર આપણે લીધું, તો કે પેલી કઈ, તો કે ઊંચ સપાટી, મધ્ય સપાટી અને તળ સપાટી. આ ત્રણે ત્રણ સપાટી બાદ આની અંદર કયા કયા લોકોનો સમાવેશ થાય અને એ આકૃતિ દ્વારા, તો આ સ્વાધ્યાય છે સંચાલનની વિવિધ સપાટીઓ અને તેનો અર્થ, ત્રણે ત્રણ સપાટીનો સમાવેશ આકૃતિની મદદથી દર્શાવી અને તમારે હોમવર્ક કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, સંચાલનની વિવિધ સપાટીની અંદર બસ આ લેક્ચરની અંદર આટલું જ. ફરી વખત પાછા નેક્સ્ટ લેક્ચરમાં મળીએ ત્યારે આપણે વિગતવાર સપાટીઓ સમજવાનો પ્રયત્ન કરશું. ધન્યવાદ. અસ્તુ. જય હિન્દ.